ટ્રાય કરવા જઈ રહી છું કોફી ફેસ પેક. ઘણા લાંબા ટાઈમ પછી મેં કોફી ફેસ પેક યુઝ કરું છું. સો લેટ્સ ગેટ સ્ટાર્ટેડ. ઓકે, તો સૌથી પહેલાં આપણે લઈશું કોફી, એમાં આપણે એડ કરીશું હની, અને પછી આપણે એડ કરીશું એમાં રો મિલ્ક, અને બધા ઇન્ગ્રેડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી લો. કોફી ડેડ સ્કિનને રિમૂવ કરવામાં હેલ્પ કરે છે. રો મિલ્ક સ્કિનને સોફ્ટ અને બ્રાઇટ બનાવે છે, અને હની તો નેચરલ ગ્લો માટે બેસ્ટ છે. આ સ્કિનને હાઇડ્રેટ કરે છે અને ડ્રાયનેસને ઓછી કરે છે. અને હા, આ પેક લગાડ્યા પછી સ્ક્રબિંગ કરવાનું ભૂલતા નહીં. સેન્સિટિવ સ્કિનવાળા પ્લીઝ આ વસ્તુને અવોઇડ કરજો. સ્ક્રબિંગ બિલકુલ પણ ના કરતા. બસ 10 મિનિટ માટે આ પેકને રહેવા દો, અને પછી તમે નોર્મલ વોટરથી ફેસને વોશ કરી દો. અને બસ પછી સ્કિન તમારી ઇન્સ્ટન્ટલી ફ્રેશ, સોફ્ટ અને ગ્લોઈંગ લાગશે, જેવી રીતે અહીંયા હમણાં લાગી રહી છે મારી સ્કિન. એનીવે, હવે તમારું સ્કિનનું ઇન્સ્ટન્ટ ગ્લો તો મેં આપી દીધું. હવે તમારું કામ છે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ. બાય ગાઈઝ, ટેક કેર એન્ડ થેન્ક્સ ફોર વોચિંગ.